જામનગર જેજી હોસ્પિટલની સામેના કોમ્પ્લેક્સમાં ટ્યુશન ક્લાસમાં લાગી આગ. રાજકૃષ્ણ એવન્યુ બિલ્ડિંગમાં આગ લાગી ફાયર ટીમ દ્વારા આગને કાબુ મેળવવા પ્રયાસ. વિદ્યાર્થીઓને અન્ય માર્ગ દ્વારા સુરક્ષિત બહાર કઢાયા. ચોવીસ મેમાં જે સુરતમાં ગોઝારો અકસ્માત બન્યો હતો એ સેમ ઘટના આજે જામનગરમાં બનતા બનતા રહી ગઈ છે. અવારનવાર વિપક્ષે માંગણી કરી છે કે જ્યાં જ્યાં આવા ટ્યુશન ક્લાસ ચાલતા હોય ત્યાં તમારે વિઝિટ લેવી પડે, જ્યાં જઈ ફાયર સુવિધા છે કે નહીં એની NOC લેવી પડે. વિપક્ષે પણ બે ત્રણ સ્કૂલોની મુલાકાત લીધી, બે ત્રણ ટ્યુશનના મુલાકાત લીધી, ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓનું ધ્યાન દઈરું, છતાંય આ જાડી ચામડીના અધિકારી કહી કે સત્તાધીશો કહી કોઈ ગંભીરતા ના લીધી, ત્યારે આજે જામનગરમાં આપ જોઈ રહ્યા છો એમ કાલે 10માના બોર્ડની પરીક્ષાનો પહેલો પેપર છે અને આજે વિદ્યાર્થીઓ બોર્ડના પેપરની તૈયારી કરતા હોય અને જે આગ લઈ ગઈ છે, જ્યાં આગ લઈ ગઈ છે એ પણ એક ટ્યુશન ક્લાસ જ છે, જ્યાંથી વિદ્યાર્થીઓ ભાગ્યા છે એ ભાગી શકે એવી કન્ડિશન જ નથી. બરાબર ત્યાં જ આગ લઈ ગઈ હતી. વિદ્યાર્થીઓ બિચારા પહેલા માળેથી ઠેકડા મારી મારી ટપી ટપી એનો જીવ બચાવવામાં સક્સેસ થયા છે. હું માનું છું આ ટ્યુશન ક્લાસના જે પણ માલિક હોય એના માટે ગુનો દાખલ થવો જોઈએ અને મહાનગરપાલિકાના કોઈ પણ જવાબદાર અધિકારી હોય એના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને હજી જામનગરમાં આવું જ્યાં જ્યાં હાલતું હોય એમાં ચોક્કસ એક કમિટી બનાવી તાત્કાલિક આની તપાસ થવી જોઈએ. નકર આજે તો આ ભગવાનના કુદરતની મહેરબાની જે 800 બનતા બનતા રહી ગયો છે, ભવિષ્યમાં પણ જામનગરમાં 800 બની શકે છે. રિપોર્ટ જતીશ પાલા, ગુજરાત લોક પરિષદ, જામનગર. Press the bell icon on the YouTube app and never miss another update.